नमस्कार विद्यार्थी मित्रों, हूँ दिव्यराज पुजारा आजना विडियो लेक्चर में आपनो हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आज आप धोरण 8 एनी अंदर विषय विज्ञान अने प्रकरण नंबर 6 के जेनु नाम है दहन अने ज्योत अने लेक्चर है 39। विद्यार्थी मित्रों, आ पाठनी अंदर आप सौथी छेल्ला चरणनी अंदर छीए, एनो अर्थ एम कि हवे आपणे पाठ छे ए पूर्ण करवा तरफ जई रह्या छीए अने आ एनो छेल्लो टॉपिक छे। आ टॉपिक पूर्ण करता पाठ पण पूर्ण थई जशे। तो विद्यार्थी मित्रों, टॉपिकनुं नाम शुं छे कि बळतणनुं दहन ए हानिकारक पदार्थोनुं उत्पादन प्रेरे छे। तो सामान्यपणे मोटा भागे तमे अत्यार सुधी जेटलुं पण भणेला छो ए दरेक भणवानी अंदर अमुक ने अमुक जगह एवं जोवाज मळ्यो छे कि बर्तन थी खूबज एवं प्रमाण में शू जोवा मळे छे तो कि आपणे वातावरण में प्रदूषण फैलावनारुं होय छे। तो विद्यार्थी मित्रों, आपणे हवे समझवानुं शुरू करवी छे। मोटा भागे आपणे बर्तनों अत्यारे जे आपणे वपराश करीए छे एटले के वधु पड़तो वपराश करी रह्या छे एना कारणे आ पर्यावरण पर शू करे छे, खूबज हानिकारक असर उत्पन्न करे छे। एनो अर्थ एम कि बढ़तनना वत्ता जता वपराश ने कारणे पर्यावरण पर खूबज हानिकारक असर जोवा मळे छे अथवा तो थाय छे। तमने आ तो ख्याल छे कि अत्यारे आपणे बर्तननो जे रीते उपयोग करीए छीए अने पहेला जे करता हता एनो तफावत पण तमने खबर छे। तमने ख्याल छे कि जो शुरुआतना जमानानी बात करूँ, मतलब के एवं समझी लो आपणो भारत देश आज़ाद थयो एना पछीना समय पछी, तमे ए वस्तु नक्की करो कि तमामना घरे एक पण व्हीकल नहोतुं, एक पण बाइक नहोतुं, स्कूटर नहोती, गाड़ी नहोती अने ए वक्ते बढ़तन छे ए सस्तुं पण हतुं, ए तमने पण ख्याल छे अने एनो उपयोग अमुक ज लोको छे ए बढ़तन वापरी शकता था। तमने ख्याल छे चोक्कसपणे, नो डाउट कि आपणे शरूआतना जमानानी अंदर अने हाल पण हजी पण अमुक लोको छे ए लाकड़ा तरीके बढ़तनो उपयोग करी रह्या छे। तो विद्यार्थी मित्रों, तमने ख्याल ज छे कि जो शरूआतना दिवसोनी वात करवी, वर्षोनी वात करवी, त्यारे आपणे ज्यारे आपणे बर्तन वापरवानुं शुरू करता हता तो विद्यार्थी मित्रों त्यारे बर्तन छे आपणे ओछू वापरता हता अने प्रदूषण पण ओछू फैलातुं हतुं। अने आजना समयनी वात करो, तमने ख्याल छे कोई एवुं घर नथी बाकी रह्युं कि एना घरमां एक टू व्हीलर न होय। तमने ख्याल ज छे दरेक व्यक्ति पासे अथवा तो दरेक घर दीठ एक टू व्हीलर तो तमने जोवा ज मळशे। विचार करो आपणा ગુજરાતની વસ્તી કેટલી છે, આપણા ભારત દેશની વસ્તી કેટલી છે અને આખી દુનિયાની અંદર વસ્તી કેટલી છે। આ દરેકે દરેક લોકો છે વાહનનો ઉપયોગ કરે છે અને દરેક લોકો છે બળતણનો ઉપયોગ કરે છે, જેના કારણે તમે સમજી શકો છો કે કેટલું પ્રદૂષણ છે આપણી પૃથ્વીની અંદર જોવા મળતું હશે। તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો કે બળતણથી ઘણા બધા નુકસાનો થાય છે, પણ કેવા નુકસાનો જોવા મળે છે એની એક પહેલી એક શરૂઆત કરવી। નંબર 1, બળતણ તરીકે કે જેમાં કાર્બન રહેલો છે, ઉદાહરણ તરીકે લાકડું, કોલસો માં જ્યારે
दहन न थया वगर तेमाथी कार्बन ना कणों अथवा तो रज कणों छूटा पड़ी पर्यावरण में दाखल थाय छे। तो विद्यार्थी मित्रों एवं कही सको कि एवं बर्तनों के जेनी अंदर कार्बन रहेलो छे, उदाहरण तरीके आपणे लीधु के लाकड़ू होय कोलसो होय के ज्यारे एनू दहन न थाय एटले के दहन न थाय ए वगर एमांथी शू उत्पन्न थतुं होय तो के कार्बनना कणों छे बहार आवता होय छे। तो आ कार्बनना कणों बहार आवीने पर्यावरणनी अंदर दाखल थाय छे अने पर्यावरणने शू करे छे, दूषित करे छे, ते पर्यावरणने दूषित करे छे। तो मतलब एम कि आ जे रजकणों छे कार्बनना ए पर्यावरणने दूषित करे छे, साथे साथे आपणने पण नुकसान करे छे। केवी रीते? तो के स्वास्थ्य संबंधित उदाहरण तरीके श्वासमां एटले के अस्थमा जेवी बीमारी थवी। विद्यार्थी मित्रों एवं कही सको छो कि आ जे कार्बनना कणों छे ए पर्यावरण माटे तो प्रदूषित करे छे पर्यावरणने, आ सिवाय आपणने पण एटले के आपणा स्वास्थ्य संबंधित एटले के श्वासनी अंदर खास अस्थमा जेवी बीमारी छे उत्पन्न करे छे। विचार करो एक आ कोळसानું अथवा तो લાકડાનું આપણે ઘણા વર્ષોથી ઉપયોગ કરવી છે, તમને ખ્યાલ જ છે કે સૌથી પહેલાં ઘરેલુ અને ઉદ્યોગોની અંદર ખાસ તરીકે આપણે લાકડાનો ઉપયોગ છે એ બળતણ તરીકે કરતા હતા, અને હાલ હજી પણ અમુક લોકો એવા છે કે આ લાકડાનો ઉપયોગ છે એ બળતણ તરીકે કરી રહ્યા છે। પરંતુ એવું કહી શકો કે આ લાકડાનું જે બળતણ તરીકે વાપરતા હતા એ હાલ અત્યારે ઘરેલુ અથવા તો ઉદ્યોગોની અંદર એનું સ્થાન કોને લઈ લીધું છે? તો કે કોલસો અને એલપીજી ગેસે લઈ લીધું છે। તમે એવું કહી શકો છો કે હાલના જમાનાની અંદર પણ જે લોકો લાકડાનો બળતણ તરીકે વપરાશ કરી રહ્યા છે તો સ્વાભાવિક છે કે લાકડું છે અને વૃક્ષમાંથી જ મળે છે, અને વૃક્ષ છે એ પ્રમાણમાં ઘણી બધી નિપજો છે એ આપણને આપે છે, અને આપણે શું કરવી છે? વૃક્ષને કાપી નાખવી છે। તમને ખ્યાલ છે વૃક્ષને જેમ જેમ તમે કાપતા જશો એમ જંગલો છે એ નાબૂદ થતા જશે, અને જંગલો નાબૂદ થવાને કારણે એની સીધી જ અસર કોની ઉપર પડશે? પર્યાવરણ ઉપર પડશે, અને પર્યાવરણ ઉપર અસર પડવાને કારણે બધી અસરો આપણી ઉપર પડશે। તો વિદ્યાર્થી મિત્રો બળતણનો શક્ય હોય એટલો ઓછો ઉપયોગ કરો। આવો નવું એક બીજો પોઈન્ટ પણ જોઈએ, એ પહેલાં આને નોટ ડાઉન કરી લ્યો। હવે વિદ્યાર્થી મિત્રો આપણે બીજા પોઈન્ટની ચર્ચા કરી, એવું કહી શકો બળતણના અપૂર્ણ દહનને કારણે તેમાંથી કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે। મતલબ એમ કે કોઈ પણ બળતણનું તમે અપૂર્ણ દહન કરો છો, અપૂર્ણ એટલે કે અડધો સળગી જાય છે અને અડધો સળગતો નથી, અમુક અવશેષો એના બાકી રહી જાય છે। તો વિદ્યાર્થી મિત્રો આ અપૂર્ણ દહનને કારણે તેમાંથી કાર્બન મોનોક્સાઇડ વાયુ છે ઉત્પન્ન થાય છે, જે ખૂબ જ
झेरी वायु छे। उदाहरण तरीके आपू, कोलसो। विद्यार्थी मित्रों, ज्यारे पण बंद ओरडानी अंदर, समझो खास, बंद ओरडानी अंदर ज्यारे कोलसाने सळगावामां आवे छे अने ए कोलसानुं शुं थाय छे, अपूर्ण दहन थाय छे, तो तेना कारणे तेमांथी कार्बन मोनोक्साइड जेवो झेरी वायु उत्पन्न थाय छे, કે જે ઓરડાની અંદર સૂતેલા તમામ લોકોનું મૃત્યુ પણ કરી શકે છે। જોયું વિદ્યાર્થી મિત્રો કેટલો બધો ઝેરી વાયુ છે આ, તો હા, એટલે જ આપણને કહેવામાં આવે છે કે કોઈ પણ ઓરડાની અંદર જ્યારે કોલસો સળગવામાં આવે છે ત્યારે એ ઓરડાની અંદર શું જોઈએ નહીં। એટલે વિદ્યાર્થી મિત્રો, આ એક સામાન્ય જ્ઞાન છે, યાદ રાખી લેજો કે બંધ ઓરડાની અંદર અથવા તો ઓરડામાં જ્યારે કોલસાનું દહન થતું હોય ત્યારે એ કોલસાની અંદર શું જોઈએ નહીં। જો તમે શુશો તો શું થશે કે કાર્બન મોનોક્સાઇડ જેવો ઝેરી વાયુ છે એ તમારા મૃત્યુનું કારણ પણ બને છે। વિદ્યાર્થી મિત્રો, હવે ત્રીજા પોઈન્ટની વાત કરું। મોટાભાગે તમને ખબર જ છે કે દરેક બળતણના દહનને કારણે એક વાયુ ઉત્પન્ન થાય છે જેનું નામ છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ। તો લખવી આપણે, તમામ બળતણના દહન દરમિયાન તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે। તમને ખ્યાલ જ છે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ આપણી માટે તો હાનિકારક છે જ, તે સાથે સાથે પર્યાવરણ માટે પણ કેવો છે, હાનિકારક છે। કેમ? તો કેવું કહી શકું કે કાર્બન ડાયોક્સાઇડના વધતા પ્રમાણને કારણે એક ઘટના સર્જાય છે, એ ઘટનાનું નામ છે ગ્લોબલ વોર્મિંગ। તમે આ શબ્દ છે એ ગયા ધોરણની અંદર સાંભળેલું હશે, ગ્લોબલ વોર્મિંગ। આ ગ્લોબલ વોર્મિંગ શું છે? એવું કહી શકું કે દિવસે ને દિવસે બળતણનો ઉપયોગ કરશું એટલે તેમાંથી વધુ ને વધુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ ઉત્પન્ન થાય છે અને એના કારણે જે વાતાવરણ છે એના તાપમાનમાં શું થાય છે, વધારો થાય છે। તાપમાનના વધારાને શું કહી શકો, ગ્લોબલ વોર્મિંગ જેવી ઘટના છે એ ઉત્પન્ન થાય છે। તમને ખબર છે કે આ ઉનાળાની અંદર કેવી ગરમી પડે છે, તો એનું કારણ એક જ છે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ। તો વિદ્યાર્થી મિત્રો, આ થયું ત્રીજો પોઈન્ટ। હવે જે પોઈન્ટ જોવાના છે એ છે નંબર 4, તો વિદ્યાર્થી મિત્રો એવું કહી શકો જ્યારે તમે કોલસો અથવા તો ડીઝલ જેવા બળતણનું દહન કરો છો, એટલે કે એવા બળતણોનો તમે વપરાશ કરો છો, ત્યારે એમાંથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે ઉત્પન્ન થાય છે। ખાસ યાદ રાખજો, ટૂંકમાં લખું છું, કોલસો, બીજું ડીઝલ જેવા બળતણોનો ઉપયોગ કરો છો એટલે તેમાંથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે। એવું કહી દઉં કે સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે એ શું કરે છે, તો કે સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે એ તમારા શરીરની અંદર ગૂંચળામણ ઊભો કરે છે, મતલબ કે એક જાતનો ભય ઉત્પન્ન કરે છે, ગૂંચળામણ થવા માંડે તમને। અને વિદ્યાર્થી મિત્રો, આ સિવાય પણ આપણે પેટ્રોલનો ઉપયોગ કરવી છે, તો પેટ્રોલમાં નાઇટ્રોજન ઓક્સાઇડ
ना वायु बहार आवे छे। अने विद्यार्थी मित्रों आ बन्ने वायु वातावरणनी अंदर शुं थाय छे भेगा थई जाय छे। तो मतलब एम कि आ बन्ने वायु वातावरणमां भळवाने कारणे शुं सर्जे छे तो कि एसिड वर्षा। एसिड वर्षा मतलब तमे बराबर साचू समझो छो। सल्फर डाइऑक्साइड अने नाइट्रोजनना ऑक्साइड मिश्र थईने एकबीजा साथे भेगा मळीने एसिड बनावे छे। अने एसिड छे वरसाद स्वरूपे आपणी पृथ्वी ऊपर पड़े छे। तो मानी लो कि आ એસિડની વર્ષા થવાથી કેવા કેવા નુકસાન જોવા મળશે। ઉદાહરણ તરીકે તમામે તમામ વૃક્ષો વનસ્પતિઓનો નાશ થઈ જશે, ઇમારતો છે એને નુકસાન પહોંચશે, જે મોટા ભાગે એવું કહી શકો આરસ પથ્થરની બનેલી હોય એને તો ખાસ વધુ પ્રમાણમાં નુકસાન પહોંચતું હોય છે। આ સિવાય આપણા જેવા પ્રાણીઓ છે એ તમામ લોકોને શું થાય છે, નુકસાન પહોંચે છે। તો વિદ્યાર્થી મિત્રો બળતણના નુકસાન વિશે તમે જાણી ગયા છો। આ સિવાય અત્યારે હાલ પૂરતું એવું કહી શકો કે શું આના સિવાય બીજો કોઈ બળતણ છે ખરું જે આપણી માટે સ્વચ્છ બળતણ તરીકે સાબિત થાય ખરું? હા વિદ્યાર્થી મિત્રો, ચોક્કસપણે સાબિત થશે, એ છે સીએનજી બળતણ। તમે નામ છે એ સાંભળેલું છે, સીએનજી। સીએનજી બળતણ છે એને સ્વચ્છ બળતણ તરીકે ઓળખવામાં આવે છે। કેમ સ્વચ્છ તરીકે ઓળખવામાં આવે છે? એવું કહી શકો કે આ છે એ પર્યાવરણની અંદર પ્રદૂષણ ફેલાવતું નથી, એવું કહી શકો, કદાચ ફેલાવતું પણ હોય પણ ઓછી માત્રામાં છે। તમે જે કાંઈ બળતણ વાપરો છો એના કરતાં સાવ નહીવત પ્રમાણમાં શું કરે છે, પ્રદૂષણ ફેલાવે છે। મતલબ સીએનજીને સ્વચ્છ બળતણ તરીકે ઓળખવામાં આવેલું છે। તમને ખ્યાલ જ છે આપણા મંત્રી અને આપણા વડાપ્રધાન એટલે કે વિજય રૂપાણી અને નરેન્દ્ર મોદી બંને અત્યારે સીએનજી છે એની પાછળ પડી ગયા છે। તમને ખ્યાલ જ છે તમામ વાહનો સીએનજી વાપરવાના કે છે, શું કામ? તો કે સ્વચ્છ બળતણ છે। સીએનજીનું પૂરું નામ છે એ પણ ખાસ સાંભળી લેજો, કોમ્પ્રેસ્ડ। સી એટલે કોમ્પ્રેસ્ડ, એન એટલે નેચરલ અને જી એટલે ગેસ। તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે પાઠ નંબર 6 એની પૂર્ણાહુતિ જાહેર કરવી છે। તો વિદ્યાર્થી મિત્રો તમારું કામ છે બોર્ડમાં લખેલી માહિતીને એકવાર નોટ ડાઉન કરી લ્યો અને વધુ માહિતી આપણે આવતા લેક્ચરની અંદર જોઈશું। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો।